मॉर्निंग स्टूडेंट्स, हाउ आर यू ऑल ऑफ यू? स्टैंडर्ड सेवंथना विद्यार्थी मित्रों बधा मजा में हशे एवी हूँ आशा राखू छूँ। याद होय तो पहेलाना लैक्चर में आपणे यूनिट लेस इंग्लिश ग्रामर नी अंदर लेसन वन में त्रण एक्सरसाइज जोई हती, याद छे ने? वन, टू अने थ्री। लेसनुं नाम हतुं द सीम्पल प्रेजेंट टेन्स। आ सीम्पल प्रेजेंट टेन्सनी जे एक्सरसाइज तमे त्रणे त्रण तमारी बुक में लखी लीधी हशे। तो आजे आपणे एक्सरसाइज नंबर 4 અને 5 જોશું। आ लेक्चरमां द सीम्पल प्रेजेंट टेन्सनुं फॉर्म्युला तमने बधाने ख्याल छे ने के सब्जेक्ट प्लस वी वन प्लस ऑब्जेक्ट आवे छे, आ पण ख्याल छे। एक वचननी साथे डस लागे छे अने बहु वचननी साथे डू लागे छे। तो सौथी पहेला आपणे एक्सरसाइज नंबर 5 लेशुं अने एना पछी आपणे 4 लेशुं। एनुं कारण छे के 5 अंदर WH क्वेश्चन आए थे जे पेला फर्स्ट चमना लैक्चर में अपने लीधा था, तो थोड़ूक अपने रिविजन कर लीए। हू एटले शू, कोण व्यक्ति माटे वपराय, वॉट एटले शू कोई वस्तु माटे वपराय, वेर एटले जग्या कोई जग्या माटे वपरात, कोईपण सेंटेन्स अंदर जगह हो त्या वेर वपराय, वेन एटले समय माटे वपराय। तो चालो विद्यार्थी मित्रों अपने आग अपना आना जोईए कई कई वस्तु अपने पहला रिविजन में लीधी थी अने आना आधार आ एक्सरसाइज में शू फेरफार है एने एकॉर्डिंगली जोईए। जे बधा करी गया छो आ रिविजन एक्सरसाइज है एटले तमने बधाने आवडशे आराम थी। चलो जोईए, हू एटले कोण, वॉट एटले शू, वेर एटले क्या, वेन एटले क्यारे। तो एने एक फॉर्म्युला जोईए जे शू आवे ज्यारे पण WH क्वेश्चन थी फॉर्म्युला बनावीए तो आ नियम तमारे याद राखवानो। सीम्पल प्रेजेंट टेन्स में तो तमने वाक्यनी रचना करता बहु इजीली आवशे। WH क्वेश्चन होय, डू डज होय, सब्जेक्ट होय, वी वन होय अने ऑब्जेक्ट होय। अब डू अने डज क्या लागे छे ए पण मैं पहेलाना लेक्चर में लीधुं हतुं, तमने याद ज छे सर। चालो फरीथी एक वक्त रिविजन लई लीए। ही शी इट एक वचन होय त्यारे डज लागे छे, पछी याद छे ने विद्यार्थी मित्रों डज लखवानुं होय त्यारे शुं करीए छे, शुं करीए छे कि डस लखता होइए, डस थी प्रश्न बनावता होइए त्यारे क्रियापद में जे SKES होय ते काढ़ी नाखीए छीए। ओके, पहेलाना जे फर्स्ट चम में जे एक्सरसाइज थी तमने याद होय तो बधा वाक्यनी अंदर अंडरलाइन करीने आप्युं हतुं। आ एक्सरसाइज में अंडरलाइन तमारे करवानी छे अने तेना आधारे तमारे कौंस में आपेला प्रश्न थी प्रश्न बनावानो रहेशे। चलो आग जोईए, आई वी यू देनी साथे शुं लागे, डू जे शुं छे बहुवचन आशा 7 words तमने बताने याद छे ने? ओके वेरी गुड। तो एक वक्त फरीथी फॉर्म्युला भूली जाइए, WH क्वेश्चन, डू डस प्लस सब्जेक्ट प्लस वी वन प्लस ऑब्जेक्ट। चलो आना आधार एक्सरसाइज 5 में पेलो वाक्य जोईए। एक एक एक्सरसाइज में एक एक वाक्य लेता जाइए अने आगळ वधता जाइए। पेलो वाक्य छे मिसिस दोशी कुक्स फूड इन द इवनिंग। मिसिस जोशी सांजे रसोई करे छे। प्रश्न बनावानो छे वेन, वेन एटले शू समय, तो ये अंडरलाइन आपणे पहेला करशुं इन द इवनिंग। हमणां तो ख्याल आवी गयो ने के इन समय माटे इन द इवनिंग एटले सांजे। अब आ प्रश्न बनावा माटे ध्यानपूर्वक ब्लेकबोर्ड पर जोजो अने समझी लेजो। पहेला शू लखशुं एने कीधुं WH क्वेश्चन एटले शू आप्युं छे वेन, तो सौथी पहेला हूँ अहीं लखीश वेन, बराबर। पछी डू के डज आवे, मिसिस दोशी एक वचन छे एटले मारे लखवानुं डज। वेन मिसिस डू, वेन डज मिसिस दोशी कुक, आने जेवी रीते डस लख्यो तेवी रीते एस अहींयाथी काढी नाखो, कुक अने फूड अने प्रश्न चिन्ह। समझाई गयुं ने विद्यार्थी मित्रों? वेरी गुड। नेक्स्ट जोईए, दे एन्जॉय हिंदी मूवीज, अने प्रश्न बनावानो छे वॉट, तो शू एन्जॉय करे छे हिंदी मूवीज, तो त्यां आवे अंडरलाइन। चालो पहेला सौथी पहेला WH क्वेश्चन लखीए वॉट, दे ની સાથે લાગે ડુ, વોટ ડુ દે એન્જોય, પ્રશ્ન છે। થર્ડ વન જોઈએ, ક્રિષ્નાસ અંકલ વર્ક્સ ઇન અ ફેક્ટરી, વેર, વેર એટલે જગ્યા પૂછી, તો જગ્યા આવે ઇન અ ફેક્ટરી, તો બનાવશું વેરથી પ્રશ્ન। પહેલાં શું લખશું? વેર, ક્રિષ્ના અંકલ્સ એક વચન છે એટલે આવે ડઝ, વેર ડઝ ક્રિષ્ના अंकल, अने पछी वर्क माथी विद्यार्थी मित्रों दस लेवाथी वर्क आवे। ओके, तो विद्यार्थी मित्रों ख्याल आव्यो 1 2 3 केवी रीते कर्या, आगळना प्रश्नो आवी रीते करीए छीए। लेट्स स्टार्ट द फोर्थ वन।
ધ ફાર્મર્સ રિટર્ન હોમ ઇન ધ ઇવનિંગ. ફાર્મર સાંજે ઘરે પાછા ફરે છે. વેન એટલે સમય ફરીથી આવ્યું. તો ઇન ધ ઇવનિંગ નીચે આપણે અન્ડરલાઇન કરીએ અને આ વાક્ય બનાવીએ એવી રીતે. વેન ફાર્મર્સ બહુ વચન છે એટલે ડુ. ધ ફાર્મર્સ રિટર્ન હોમ અને ક્વેશ્ચનમાં. બરાબર સમજાઈ ગયું બધાને વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ જોઈએ. રીટા હેઝ રોઝિસ ઇન હર હેન્ડ. વોટ એટલે શું? એના હાથમાં શું છે? રોઝિસ. અબ આ હેઝ હેવ એ દર્શાવે છે કે રીટાની પાસે એની માલિકી છે. રીટા એક વચન છે, એના માટે વોટથી પ્રશ્ન બનાવીએ. પહેલાં વોટ લખશું. વોટ રીટા એક વચન હોવાથી ડસ રીટા હેવ ઇન હર હેન્ડ્સ અને પ્રશ્નચિહ્ન. વિદ્યાર્થી મિત્રો પ્રશ્નચિહ્ન લગાડતા ભૂલતા નહીં, પ્રશ્નચિહ્ન કમ્પલસરી લગાડવાનું રહેશે. નેક્સ્ટ વન જોઈએ. સ્વપ્નિલ લિવ્સ ઇન ભાવનગર. વેયર એટલે જગ્યા પૂછી એટલે ઇન ભાવનગર અંડરલાઈન આવે. બીજી એક વાત, પાંચમા પ્રશ્નમાં હેઝ અને હેવનો પ્રશ્ન હોવાથી તમને એમ લાગે કે હેઝ હેવ આગળ કેમ ના આવ્યું મેડમ, પહેલાં તો એક વખત શીખડાયું હતું. હા બેટા, એ એટલા માટે નહીં આવ્યું કેમ કે કોઈ પણ વસ્તુ આપણી પાસે હોય ત્યારે હેઝ અને હેવ યુઝ કરાય છે. આગળ જઈએ. સ્વપ્નિલ લિવ્સ ઇન ભાવનગર વેરની પ્રશ્ન બનાવીએ તો વેયર પહેલાં લખશું અને સ્વપ્નિલ એક વચન છે એટલે ડસ લખશું. વેયર ડસ સ્વપ્નિલ અને ડસ લખવાથી લિવ લખશું અને ક્વેશ્ચન માર્ક લગાવશું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જે હુનો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો બધાને ખ્યાલ છે હુ એટલે ફક્ત નામની નીચે અંડરલાઈન આવે. પ્રિયમ એન્ડ રાહુલ પ્લે બેડમિન્ટન એવરી ડે એટલે હુનો વાક્ય હોય તો પ્રિયમ અને રાહુલની નીચે અંડરલાઈન આવે. અહીંયા આ લાગે હુ પ્લે બેડમિન્ટન એવરી ડે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? અને પ્રશ્નચિહ્ન પ્રશ્ન વાક્યોમાં ન લખો એટલે ખોટું પડે. નેક્સ્ટ વન જોઈએ. વેયર ધ ગર્લ્સ પ્લે ઇન ધ ગાર્ડન. વેર એટલે જગ્યા પૂછી તો ઇન ધ ગાર્ડન હું અન્ડરલાઈન કરું અને વેરથી પ્રશ્ન બનાવશું. વેયર ગર્લ્સ બહુ વચન છે. વેયર ડુ ધ ગર્લ્સ પ્લે અને પ્રશ્ન છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બહુ સરળતાથી આપણે આ વિદ્યાર્થી મિત્રો એ 1 to 8 લીધા. આગળના જોઈએ 9 to 12. ઓકે, સ્ટાર્ટ ધ 9th વન. ગિરીશભાઈ ક્લોઝિસ હિઝ શોપ ઇન ધ આફ્ટરનૂન. ફરીથી સમય પૂછું, ઇન ધ આફ્ટરનૂનમાં હું અન્ડરલાઈન કરીશ એટલે વેનથી પ્રશ્ન બનાવીશ. વેન અને ડુ ડસ લાગશે. ગિરીશભાઈના એકોર્ડિંગલી ડસ લાગે. વેન ડસ ગિરીશભાઈ અને ક્લોઝમાં એસ કે ઈએસ નીકળી જાય. ક્લોઝ હિઝ શોપ અને પ્રશ્ન છે. ઓકે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. કમલ ડ્રિંક્સ મિલ્ક. વોટ એટલે શું? તો શું પીવે છે? દૂધ એટલે મિલ્ક. નીચે અંડર લાઈન આવે અને વોટથી પ્રશ્ન બનશે. વોટ ડસ કમલ ડ્રિંક. ઓકે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. ધ ચિલ્ડ્રન લાઈક ગુજરાતી સોંગ્સ. હુથી પ્રશ્ન બનાવવાનું છે એટલે ચિલ્ડ્રનની નીચે અંડરલાઈન આવે અને હુ લાઈક ગુજરાતી સોંગ્સ અને પ્રશ્ન છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? દેખાય છે, સમજાય છે? વેરી ગુડ. નેક્સ્ટ જોઈએ. કેતન ડ્રિંક્સ 2 cups ઓફ ટી. ફરીથી હુથી પ્રશ્ન બનાવવાનું છે એટલે કેતનની નીચે આવે હુ જગ્યા અને બાકી બધું કોપી પેસ્ટ રહેશે અને આનો પ્રશ્ન આવી રીતે બનશે. તો વિદ્યાર્થી મિત્રો તમે જોયું WH ક્વેશ્ચનમાં ડુ કે ડસ લાગે પ્લસ સબ્જેક્ટ આવે પ્લસ વર્બ આવે અને પછી ઓબ્જેક્ટ પ્લસ ક્વેશ્ચન માર્ક આવે. ડુ અને ડસ ક્યાં લાગે છે એ મેં પહેલાં સમજાવ્યું, એના આધારે તમે આ પ્રશ્નો કરી શકશો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો અત્યારે એક્સરસાઇઝ નંબર 4 લઈએ, જે ખાલી જગ્યા પ્રમાણે હુ વોટ વેન વેર મૂકવાનું રહેશે. લેટ્સ સ્ટાર્ટ ધ એક્સરસાઇઝ નંબર 4, જેમાં ખાલી જગ્યા વેન વોટ વેયર અને હુથી વાક્ય ભરવાનું રહેશે. વાક્યને સમજીને ગુજરાતી કરીને એના આધારે આપણે ખાલી જગ્યા ભરશું. ચાલો પહેલું જોઈએ. ડેશ ડુ યુ ગો ટુ પ્લે ઇન ધ ગાર્ડન. તમે ગાર્ડનમાં રમવા ક્યારે ગયા હતા? ક્યારે એટલે સમય થયું એટલે અહીં આવે વેન. બીજો જોઈએ. ડેશ ડઝ યોર ફાધર વર્ક. તમારા પાપા ક્યાં કામ કરે છે એટલે જગ્યા પૂછી, જગ્યા માટે હંમેશા વપરાય છે વેયર. ત્રીજો પ્રશ્ન જોઈએ. ડેશ બ્રિંગ્સ લેટર. કોણ લેટર લાવ્યું? તો એક વ્યક્તિ હશે એટલે વ્યક્તિ માટે આપણે વાપરીએ છીએ હુ. ફોર્થ વન જોઈએ. ડેશ ડઝ મધર કુક. મધર શું બનાવી રહી છે, શું રાંધી રહી છે? વોટ એટલે શું? નેક્સ્ટ જોઈએ. ડેશ ડઝ રોહન કીપ હિઝ બેટ. રોહને પોતાનું બેટ ક્યાં મૂક્યું?
जग्या पूछी एटले आवे वेयर. नेक्स्ट वन जोईए, डैश डज नितिन कम होम, नितिन क्यारे घरे आव्यो तो, समय पूछ्यू छे એટલે આવે વેન. નેક્સ્ટ વન જોઈએ, ડેશ ડુ ધ બોયઝ પ્લે ઓન સન્ડે, છોકરાઓ રવિવારે ક્યાં રમે છે, તો જગ્યા આપે છે એટલે વેયર આવે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ડેશ સિંગ્સ ભજન ઇન ધ ટેમ્પલ, ટેમ્પલમાં ભજન કોણ ગાય છે, કોણ આવ્યું એટલે આવે હુ. નાઇન્થ વન જોઈએ, ડેશ ડઝ મનુભાઈ ઓપન હિઝ શોપ, મનુભાઈ પોતાની દુકાન ક્યારે ખોલે છે, એટલે સમય પૂછવાનું રહ્યું એટલે આવે વેન. ચલો આના પછીના આગળના પ્રશ્નો 10, 11, 12 જોઈએ. કમ ઓન વિદ્યાર્થી મિત્રો, લેટ વી સ્ટાર્ટ ધ 10th વન. ડેશ ટુ રાજ એન્ડ રવિ ગેટ અપ એવરી ડે, રાજ એન્ડ રવિ દરરોજ ક્યારે જાગે છે, એટલે કોઈ સમય આપશે એટલે આવે વેન. 11th વન જોઈએ, ડેશ ડઝ મયુર સીટ, મયુર ક્યાં બેસો તો, એટલે વેયરનો પ્રશ્ન આવે. 12th વન જોઈએ, ડેશ ટીચીસ યુ ગુજરાતી, તમને ગુજરાતી કોણ ભણાવે છે, એટલે લાગે હો. તો વિદ્યાર્થી મિત્રો, મને એવી આશા રાખું છું કે તમે એક્સરસાઇઝ 4 અને 5 સમજી લીધું હશે. આના આધારે તમારે હોમવર્કમાં એક્સરસાઇઝ 4 અને એક્સરસાઇઝ 5 લેસન નંબર 1 ઇંગ્લિશ ગ્રામરની બુકમાં તમારે લખીને પાકું કરવાનું રહેશે. ખાસ વિદ્યાર્થી મિત્રો, બધા લોકો તમારું ફોર્મ્યુલાસ યાદ કરજો, હુ વોટ વેન વેર ક્યાં વપરાય એ 5 વખત લખીને પાકું કરજો, અને ઘરે સુરક્ષિત રહેજો. હેવ અ નાઇસ ડે. થેન્ક યુ સો મચ.